નમસ્કાર મિત્રો, આજે આપણે સાયક્લોઇડ કેવી રીતે ડ્રો કરવું અને તેનો ઉપયોગ શું છે એના વિશે ચર્ચા કરીશું. સાયક્લોઇડનો ઉપયોગ ગિયર ટૂથની ડિઝાઇન કરવા માટે થાય છે અને સાયક્લોઇડ એટલે શું એ સમજવા માટે આપણે એક ઉદાહરણ લઈએ એક વ્હીલનું. ધારો કે આ એક સાયકલનું વ્હીલ છે, એ ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં ગોળ ફરે છે, એટલે કે પોઈન્ટ એ થી પોઈન્ટ બી સુધી આગળ વધે છે. તો આ ધારો કે એનો વાલ્વ પોઈન્ટ છે, વાલ્વ અહીંયા છે, એનો આ પોઈન્ટ છે, વાલ્વ છે. તો એક રોટેશન ફરે ત્યારે આ વાલ્વ જે છે એનો આપણે પાથ ડ્રો કરીએ, એનો લોકસ ડ્રો કરીએ તો જે કર્વ મળે એને કહેવાય સાયક્લોઇડ. તો આ સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, આ એનું એન્ડ પોઈન્ટ છે અને એ સર્કલે ટ્રાવેલ કરેલું ડિસ્ટન્સ એ થશે એના પરિઘ જેટલું. અહીંયા આ વ્હીલ સીધી લાઈનમાં ગતિ કરે છે. જો એ સીધી લાઈનમાં આગળ વધતું હોય એના બદલે કોઈ સર્કલની ઉપર ગોળ ફરતું હોય, ફોર એક્ઝામ્પલ સ્પીડ બ્રેકર, અહીંયા સ્પીડ બ્રેકર આવે છે, તો સ્પીડ બ્રેકર એ પણ ગોળાઈનું હોય, ગોળાકાર હોય છે. તો એક સર્કલની ઉપર બીજું સર્કલ ફરતું હોય તો જે શેપ મળશે આ પાથ એને કહેવાય એપી સાયક્લોઇડ. અને એનું ઉલટું, જો કોઈ બીજા સર્કલની અંદરની બાજુએ એ સર્કલ ગોળ ફરતું હોય તો પોઈન્ટનો જે પાથ મળશે એને કહેવાય હાઇપોસાયક્લોઇડ. હવે આ ત્રણ કર્વ કેવી રીતે ડ્રો કરવા એના વિશે આપણે જોઈશું. ડેટા કંઈક આવી રીતે આપેલો છે. ડ્રો અ સાયક્લોઇડ ફોર અ સર્કલ ઓફ ડાયામીટર 50 મિલીમીટર ફોર 1 રિવોલ્યુશન. તો સૌથી પહેલા જે માપ આપેલું છે એ માપનું એક સર્કલ ડ્રો કરો, એટલે કે સર્કલ વિથ ડાયામીટર 50 mm અને એને સેન્ટર લાઇન અને ડાયમેન્શન ઇન્સર્ટ કરો. હવે આ પોઈન્ટ સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, અહીંયા પોઈન્ટ આ પોઈન્ટ ઉપર આ સર્કલ ઉભેલું છે. હવે જ્યારે સર્કલ એક રોટેશન ફરશે ત્યારે એ કેટલું ડિસ્ટન્સ ટ્રાવેલ કરશે એ આપણે ગણવાનું છે. તો એક રોટેશન ફરશે ત્યારે એ સર્કલ એના પરિઘ જેટલું, એટલે કે પેરીફેરી જેટલું ડિસ્ટન્સ ટ્રાવેલ કરશે. તો એના માટેનું ઇક્વેશન છે પેરીફેરી ઇઝ ઇક્વલ ટુ પાઈ ઇન્ટુ ડી ઓર 2πr. તો એમાં ઇક્વેશનમાં કિંમત મૂકો એટલે પેરીફેરી આવશે 157 મિલીમીટર. એટલે કે આ પી પોઈન્ટથી 157 મિલીમીટર જેટલા ડિસ્ટન્સ આગળ આપણે એક પોઈન્ટ લોકેટ કરવાનું રહેશે. ત્યાર પછી આ સર્કલના એક સરખા 12 ભાગ કરી નાખો અથવા 8 ભાગ કરો, ગમે તેટલા ભાગ કરવાના, પણ એક સરખા ભાગ હોવા જોઈએ એ કમ્પલસરી છે. આપણે એને ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં નામ આપીએ 1 2 3 4 5 6 7 એન્ડ પી. અને અહીંયા 157 મિલીમીટર એટલે કે પાયડી જેટલા ડિસ્ટન્સ આગળ એક પોઈન્ટ લોકેટ કરો અને એની સેન્ટર લાઇન ડ્રો કરો, એટલે કે સી પોઈન્ટમાંથી આ લાઇન એને એક્સટેન્ડ કરો. ત્યાર પછી આ જે સેન્ટર લાઇન ડ્રો કરેલી છે એના એક સરખા આપણે 8 ભાગ કરવાના છે. સર્કલના જેટલા ભાગ કર્યા હોય એટલા જ ભાગ આ સેન્ટર લાઇન સીડીના કરવાના છે. આપણે ધારો કે સર્કલના 12 ભાગ કરેલા હોય તો સીડીના પણ 12 ભાગ કરવાના. અહીંયા આપણે 8 ભાગ કરેલા છે અને 8 ભાગને આપણે નામ આપી દઈએ C1, C2, C3, C4, C5, C6, C7 એન્ડ C8. C8 છે એ ડી પોઈન્ટ ઉપર જ આવશે. હવે આ બધા પોઈન્ટ જે છે 1 2 3 4 એ બધા પોઈન્ટમાંથી આવી રીતે હોરિઝોન્ટલ લાઇન ડ્રો કરો, એટલે કે આડી લાઇન ડ્રો કરો. દેટ ઇઝ ધ લોકસ ઓફ પોઈન્ટ 1 2 3 એન્ડ સો ઓન. તો આ બધા પોઈન્ટના પહેલા લોકસ ડ્રો કરી દો. એ કોઈ પણ ડાયમેન્શનના ડ્રો કરો, એકદમ લાઇટ લાઇન ડ્રો કરવાની. હવેનું પોઈન્ટ ખૂબ જ અગત્યનું છે, બધા ખાસ ધ્યાન રાખો. અહીંયા C1 પોઈન્ટને સેન્ટર રાખવાનું, પછી CP જેટલી રેડિયસ લેવાની, એટલે કે 25 મિલીમીટર જેટલી રેડિયસ લેવાની અને ચાપ મારો આવી રીતે. ટેક C1 as a center, CP as a radius that is 25 millimeter, draw an arc and that arc will cut horizontal line from point 1 at point P1. જો આ પોઈન્ટ નંબર 1 છે એમાંથી જે આપણે લોકસ ડ્રો કરેલું છે એના ઉપર અહીંથી ચાપ મારવાની. આ C1 ને કેન્દ્ર રાખવાનું, 25 મિલીમીટર જેટલી રેડિયસ રાખવાની અને ચાપ મારો. એટલે 1 માંથી આડી લાઈન ડ્રો કરેલી છે એના ઉપર જ્યાં કટ કરે ત્યાં આગળ પોઈન્ટ આવશે P1. તો P2 માટે શું કરીશું? યસ, C2 ને સેન્ટર રાખો, રેડિયસ કેટલી લેવાની? 25 મિલીમીટર. C2 ને કેન્દ્ર રાખો, 2 માંથી આડી લાઈન ડ્રો કરેલી છે એ, એટલે કે આ સેન્ટર લાઈન, એના ઉપર ચાપ મારો એટલે અહીંયા પોઈન્ટ નંબર P2 મળશે. P3 માટે શું કરીશું? 3 માંથી આડી લાઈન ડ્રો કરેલી છે,
C3 ને સેન્ટર રાખો, રેડિયસ 25 મિલીમીટર અને ચાપ મારો એટલે અહીંયા એક પોઈન્ટ મળશે, એને આપણે નામ આપીએ P3. પછી C4 માટે, P4 માટે C4 ને સેન્ટર રાખીને ચાપ મારો, અથવા C4 માંથી વર્ટિકલ લાઈન ડ્રો કરી દો. એ લાઈન આ 4 માંથી આડી લાઈન ડ્રો કરેલી છે એની જ્યાં કટ થાય ત્યાં આગળ એક પોઈન્ટ મળશે, એને આપણે નામ આપીએ P4. P5 માટે આવી રીતે ચાપ મારો, C5 સેન્ટર. અહીંયા ધ્યાન રાખવાનું, અહીંયા જ્યારે ચાપ મારો ત્યારે C5 થી રાઈટ સાઈડમાં ચાપ મારવાની, લેફ્ટ સાઈડમાં ચાપ નહીં મારવાની, નહીતર પોઈન્ટ અહીંયા મળશે તો કર્વ ખોટો આવશે. રાઈટ સાઈડમાં ચાપ મારવાની. જુઓ, C3 માંથી લેફ્ટ સાઈડમાં, C5 માંથી રાઈટ સાઈડમાં. હવે C6 માંથી C6 ને સેન્ટર રાખો, 25 મિલીમીટર જેટલી રેડિયસ અને ચાપ મારો એટલે અહીંયા આગળ પોઈન્ટ મળશે P6. રાઈટ. P7 માટે શું કરીશું? C7 સેન્ટર, ડ્રો એન આર્ક, ડ્રો હોરિઝોન્ટલ લાઈન ફ્રોમ પોઈન્ટ 7. 1 ને 7 માંથી એક જ લાઈન ડ્રો કરેલી છે એટલે અહીંયા આપણને પોઈન્ટ મળશે P7 અને છેલ્લું પોઈન્ટ P8. હવે આ બધા કર્વને સ્મૂથ કર્વથી જોઈન કરો એટલે P થી સ્ટાર્ટ થશે, P, P1, P2, P3, P4, P5, P6, P7, P8. આ કર્વ જ્યારે ડ્રો કરો ત્યારે ક્યાંય ઘૂંટવાનું નહીં, એકદમ સ્મૂથ કર્વ ડ્રો કરેલો હોવો જોઈએ. ત્યાર પછી કર્વને નામ આપી દો, ધીસ ઇઝ અ સાયક્લોઇડ, અ વેરી સિમ્પલ સાયક્લોઇડ. આઈ હોપ કે બધાને આ મેથડ સમજાઈ ગઈ હશે. અહીંયા નીચે બધા જ સ્ટેપ લખેલા છે, એ સ્ટેપ વાંચીને પણ તમે આ કર્વને ડ્રો કરી શકશો. હવે નવો પ્રોબ્લેમ, એપીસાયક્લોઇડ કેવી રીતે ડ્રો કરવો? તો અહીંયા ડેટા આવી રીતે આપેલો છે. અ રોટેટિંગ ડિસ્ક ઓફ ડાયામીટર 50 mm rotates over another circle of diameter 150 millimeter. Draw path of a point P for one complete revolution of rotating disk. એટલે કે એક મોટી ડિસ્ક છે જેનો ડાયામીટર 150 mm છે, એની બહારની બાજુએ બીજી એક નાનકડી ડિસ્ક રોટેટ કરે છે. બીજા શબ્દોમાં કહીએ તો 150 મિલીમીટર ડાયામીટરનું સ્પીડ બ્રેકર છે અને એના ઉપર 50 મિલીમીટર ડાયામીટરનું એક વ્હીલ રોટેટ થાય છે. તો વ્હીલનો જે વાલ્વ છે એનો પાથ આપણે ડ્રો કરવાનો છે. ઇનિશિયલી પોઈન્ટ ઇઝ એટ ધ કોન્ટેક્ટ પોઈન્ટ બિટવીન બોથ ધ ડિસ્ક. આ લાઈન મહત્વની છે. આ પોઈન્ટ જો કોન્ટેક્ટ પોઈન્ટ આગળ ન હોય, ઉપર હોય, તો એનો કર્વ થોડો જુદો આવશે, એ આપણે પછી ચર્ચા કરીશું. અત્યારે આપણે ખાલી આટલી જ અહીંયા એલિપ્સ એપીસાયક્લોઇડ ડ્રો કરવાનું છે. એન્ડ ઓલ્સો મેન્શન ધ ઇક્વેશન ટુ ફાઇન્ડ આઉટ એંગલ. તો સૌથી પહેલા જે ડાયમેન્શન આપેલા છે એ ડાયમેન્શન પ્રમાણે આપણે સર્કલ ડ્રો કરીએ, એટલે કે ડ્રો અ સર્કલ વિથ રેડિયસ 75 mm. બીજા શબ્દોમાં કહીએ તો આપણે સ્પીડ બ્રેકર ડ્રો કરી દીધું. સ્પીડ બ્રેકરનું ડાયમેન્શન આપેલું છે ડાયામીટર 150 mm ઓર રેડિયસ 75 mm. હવે આ સ્પીડ બ્રેકરની ઉપર આપણે એક બીજું વ્હીલ ડ્રો કરવું છે જેનો ડાયામીટર આપેલો છે 50 mm અથવા રેડિયસ થશે 25 mm. તો કેવી રીતે ડ્રો કરીશું? આ ઓ પોઈન્ટને માંથી લાઈન જે છે એને એક્સટેન્ડ કરો અને આના ઉપર બીજું એક સર્કલ બનાવો. એ સર્કલની રેડિયસ થશે 25 મિલીમીટર. તો આ જે સર્કલ છે એને કહેવાય રોલિંગ સર્કલ અથવા રોટેટિંગ સર્કલ અથવા જનરેટિંગ સર્કલ. અને નીચેનું જે સર્કલ છે એને કહેવાય ડાયરેક્ટિંગ સર્કલ, એટલે કે સ્પીડ બ્રેકર. અને આ સાયકલનું વ્હીલ. હવે આ સાયકલનું વ્હીલ એક રોટેશન ફરશે તો અહીંથી ફરતું ફરતું અહીંયા ક્યાંક પહોંચશે, બરાબર. અને ત્યારે આ વાલ્વ જે છે એનો અહીંયા છે શરૂઆતમાં, એનો અલગ અલગ પોઈન્ટના લોકસ મળશે. એ બધા પોઈન્ટ આપણે ફાઇન્ડ કરવા છે. તો એ ફાઇન્ડ કરવા માટે સૌથી પહેલા આપણે આ એંગલ ફાઇન્ડ કરવો પડશે કે જ્યારે આ વ્હીલ એક રોટેશન ફરી અને અહીંયા પહોંચશે ત્યારે આ એંગલ કેટલો કવર થશે. તો એ એંગલ, એના માટેનું ઇક્વેશન છે θ ઇઝ ઇક્વલ ટુ 2πr અપોન r. હવે આપણે આ રોલિંગ સર્કલ છે એના એક સરખા ભાગ કરી દઈએ. અહીંયા આપણે 8 ભાગ કરેલા છે, એને આપણે નામ આપી દઈએ 1 2 3 4 5 6 7. સાયક્લોઇડ ડ્રો કરો ત્યારે ધ્યાન રાખવાનું, આપણે ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં જ નામ આપવાના, કારણ કે વ્હીલ ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં આગળ વધે છે, ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં ફરે છે. હવે આપણે એંગલ ફાઇન્ડ કરીએ. આ કોન્ટેક્ટ પોઈન્ટ છે પોઈન્ટ P, જ્યાં આગળ આ વ્હીલ અને સ્પીડ બ્રેકર બે મળે છે. એ સ્ટાર્ટિંગ પોઈન્ટ છે P છે અને આની રેડિયસ એ છે CP, that is 25 millimeter. Now take O as a center and OC as a radius. Draw an arc. આ O પોઈન્ટને કેન્દ્ર રાખો, OC જેટલી રેડિયસ લો
અને ચાપ મારો અને આપણે એંગલ થીટા ફાઇન કરો. થીટા ઇઝ ઇક્વલ ટુ સ્મોલ રેડિયસ અપોન કેપિટલ રેડિયસ મલ્ટીપ્લાઇડ બાય 360 ડિગ્રી, એટલે કે નાનો ડાયામીટર છેદમાં મોટો ડાયામીટર એના મલ્ટીપ્લાઇડ બાય 360 ડિગ્રી. તો એનો આન્સર આવશે 120 ડિગ્રી. અહીંયા ડાયામીટર લો અથવા રેડિયસ લો એ રેશિયો છે એટલે એંગલમાં કોઈ ફરક પડશે નહીં. તો આપણને એંગલ મળી ગયો 120 ડિગ્રી. ધીસ એંગલ મીન્સ when this circle will rotate one revolution, it will occupy 120 degree included angle. તો અહીંયા 120 ડિગ્રીના ખૂણે એક લાઇન ડ્રો કરો તો આ એંગલ થશે 120 ડિગ્રી. હવે આપણે ચાપ ડ્રો કરીએ. ટેક O as a center, OC as a radius, draw an arc. આ જે છે એ સેન્ટર લાઇન છે, એટલે કે જ્યારે આ વ્હીલ રોટેટ થતું થતું આગળ વધશે ત્યારનું સેન્ટર પોઈન્ટ છે એ આ સેન્ટર લાઇનની ઉપર જ રહેશે, એ ક્યારેય બદલાશે નહીં. ખાલી આ ઉપરના પેરીફેરી પરના જે પોઈન્ટ છે એની જગ્યા બદલાશે, પણ સેન્ટર આ લાઇન ઉપર જ રહેશે. જ્યારે રોટેશનની શરૂઆત કરશે ત્યારે સી આગળ હશે અને અહીંથી ફરતું ફરતું જ્યારે એક રેવોલ્યુશન પૂરું કરશે ત્યારે એ અહીંયા પહોંચશે. હવે શું કરવાનું? હવે આપણે આ સર્કલના એક સરખા 8 ભાગ કરેલા છે, તો એટલા જ ભાગ આ એંગલના કરવાના, એટલે કે એક સરખા 8 ભાગ. એંગલના એક સરખા 8 ભાગ કેવી રીતે કરવા એ આપણે આગળ જોયેલું હતું. ડિવિઝન ઓફ એંગલની મેથડનો ઉપયોગ કરો. એ ન આવડે તો ડાયરેક્ટલી 120 ડિગ્રી એને 8 ભાગ કરી દો, એટલે 120 upon 8 એટલે 15 ડિગ્રી આવશે, એટલે 15 ડિગ્રીના ખૂણે બધી લાઈનો ડ્રો કરી દો. અને આ જે પોઈન્ટ છે જે સેન્ટર લાઈન ઉપર આવે છે એ બધાને આપણે નામ આપી દઈએ. P1, C1, C2, C3, C4, C5, C6, C7 and C8. અહીંયા ધ્યાન રાખવાનું, આ પહેલું પોઈન્ટ જે છે એને C નામ આપવાનું, આ બીજું પોઈન્ટ છે એને C1 આપવાનું, કારણ કે અહીંયા 1 નંબરનું પોઈન્ટ છે. અહીંયા પોઈન્ટના નામ આપવામાં ભૂલ થશે તો કર્વ મળશે નહીં, એટલે ખાસ ધ્યાન રાખવાનું. આ સિક્વન્સમાં જ પોઈન્ટના નામ આપવાના. બધા પોઈન્ટને આપણે નામ આપી દીધા. નાઉ ટેક O as a center, O4 as a radius, draw an arc. આગળના પ્રોબ્લેમમાં એટલે કે સાયક્લોઇડની અંદર આપણે જ્યારે 1, 2, 3, 4 બધા પોઈન્ટમાંથી સ્ટ્રેટ આડી લાઈન ડ્રો કરી હતી, હોરિઝોન્ટલ લાઈન ડ્રો કરી હતી. તો અહીંયા હોરિઝોન્ટલ લાઈન ડ્રો નથી કરવાની, અહીંયા આર્ક ડ્રો કરવાની છે, ચાપ મારવાની છે. તો ચાપ મારતા વખતે O ને કેન્દ્ર રાખવાનું, O4 જેટલી રેડિયસ અને ચાપ. એવી રીતે O સેન્ટર, O3 જેટલી રેડિયસ, ડ્રો એન આર્ક. એવી રીતે O2 અને O1 આવી રીતે બધી આર્ક ડ્રો કરી દેવાની. આપણે આર્ક શા માટે ડ્રો કરી છે? કારણ કે પોઈન્ટ જે છે આ સર્કલ છે એ રોટેટ થાય છે અને એ કોઈ સર્કલની બહારની સાઈડ ફરે છે. જો એ સીધી લાઈન ઉપર જતું હોય તો અહીંયા આર્કના બદલે સીધી લાઈન આવશે. હવે આપણે આગળના પ્રોબ્લેમમાં જેમ કર્યું હતું એ જ પ્રોસિજર ફોલો કરવાની છે. એટલે કે C1 એને સેન્ટર રાખો, 25 મિલીમીટર જેટલી રેડિયસ લો અને ચાપ મારો. C1 પોઈન્ટ અહીંયા છે, જો એ ધ્યાન રાખવાનું, આ ઉપરની લાઈન ઉપર નથી, અહીંયા છે. 25 મિલીમીટર જેટલી રેડિયસ અને ચાપ મારો. આ 1 માંથી જે આર્ક ડ્રો કરેલી છે એના ઉપર એ કટ કરે, ત્યાં આગળ એક પોઈન્ટ આવશે, એને આપણે નામ આપીએ પોઈન્ટ P1. હવે P2 માટે શું કરીશું? C2 સેન્ટર, 25 મિલીમીટર રેડિયસ, ડ્રો એન આર્ક, અને એ આ 2 પોઈન્ટમાંથી જે આર્ક ડ્રો કરેલી છે એના ઉપર જ્યાં કટ કરે ત્યાં આગળ અહીંયા પોઈન્ટ મળશે, એને આપણે નામ આપીએ પોઈન્ટ P2. એવી રીતે P3 માટે C3 સેન્ટર, P4 માટે C4 સેન્ટર. જુઓ P4 માટે સીધી આ લાઈને લંબાવી દો તો પણ આ આઉટર જે આર્ક છે એની જ્યાં કટ થાય ત્યાં સીધું આપણે પોઈન્ટ P4 મૂકી શકાય, એમાં ચાપ મારવાની જરૂર નથી. હવે C5 સેન્ટર, અગેન અહીંયા ધ્યાન રાખવાનું, રાઈટ સાઈડમાં આર્ક મારવાની, એટલે અહીંયા પોઈન્ટ મળશે P5. પછી C6 સેન્ટર એટલે પોઈન્ટ મળશે P6. C7 સેન્ટર એટલે પોઈન્ટ મળશે P7 અને P8. હવે આ બધા પોઈન્ટને સ્મૂથ કર્વથી જોઈન કરો એટલે આવી રીતે કર્વ મળશે. આ કર્વ એનું નામ છે એપી સાયક્લોઇડ. જીટીયુની એક્ઝામમાં 7 માર્ક્સમાં એપી સાયક્લોઇડ ડ્રો કરવાનું પૂછાય છે, તો આ રીતે આપણે એને ડ્રો કરી શકાય. આઈ હોપ એવરીથિંગ ઇઝ ક્લિયર ટુ યુ. કીપ વોચિંગ, કીપ પ્રોગ્રેસિંગ.